वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमे धर्मनन्दनमहं विचिन्त गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरु साक्षात् परम ब्रह्म तस्मै श्री गुरुवे नमः। ओम यवतारिणी श्री स्वामी नारायणाय नमो श्रीघनश्यामाय नीलकंठाय सहजानंदाय च नमो नमः। हरि कृष्णाय परम ब्रह्मणि च नमो नमः। श्री सद्गुरु चरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान की जय। श्री हरि कृष्ण महाराज ने श्री घनश्याम महाराज ने श्री ठाकुर जी महाराज ने श्री सदगुरु देवनी जय। श्री स्वामी नारायण। प्रातःकाळनी चालती कथामां पुरुषोत्तम चरित्र ग्रंथ कविश्वर दलपतराम ने राजकवि भीमजी भाई सुंदर मजानी प्रारंभ में द्वितीय अध्याय नी अंदर सद्गुरुओनी वंदना करे छे। गईकाले ब्रह्मचारी महाराज एवा मुकुंद ब्रह्मचारी मुकुंदानंद जेने आपणे मूळजी ब्रह्मचारी पण कहीए छीए अद्भुत कथा अद्भुत चरित्र अद्भुत एमना गुणों अद्भुत एमनी स्थिति महाराज ने अतिशय वाला नैष्ठिक ऊर्ध्वरेता ब्रह्मचारी एनी कथा तो बहु बधी कही ने बहु बधी रही। महाराजनी सेवामां एवा तो तत्पर हता के वड़तालमां महाराज चौकमां मंच उपर बिराजमान हता ने अचानक तरस लागीने बूम पाड़ी ब्रह्मचारी दौड़जो तरस लागी पाणी पीवू छे। ब्रह्मचारी मंदिरना उपरना प्रदक्षिणाना भागमां पथारामां न्या हता एक माड़ थाय ऊंचू एक सेकंड नो विलंब कर्या वगर न्याथी सीधी डाई मारी न्याथी कूद्या हेठा। सारू थयुं कई वाग्यू नहीं। भगवाननी सेवा करता एटले भगवान रक्षा तो करे छे। दौड़ता महाराज पासे हाजर लो जलपान करो। महाराज तो जोता रह्या पण आखी सभा जोती रही।
આવા સેવામાં આમ તો અવસ્થા થોડી વૃદ્ધ હતી, પણ છતાંય સેવામાં બહુ યુવાની હતી. અક્ષરધામના અનાદિ મુક્ત હતા. સેવકની કેવી સેવકાઈ હોય એ શીખવાડવા માટે આ બધા રોલ ભજવવા ભગવાને અહીંયા હાજર કર્યા હોય તો ન્યાય અખંડ ભગવાનની સેવામાં જ છે. એવા જ નૈષ્ઠિક રાજ બ્રહ્મવેતા બ્રહ્મચારી મહારાજ એમની અહીંયા સ્તુતિ લખે છે, અને એ બ્રહ્મચારી છે અખંડાનંદ બ્રહ્મચારી. એમના ગુણો વિશે એમની વંદના કરતા એ ચોપાઈ ગુથી છે. પ્રથમ એનું ગાન કરીએ. વંદુ અખંડાનંદ હી બરણી, વંદુ અખંડાનંદ હી બરણી, કરત સદા વેદોદિત કરણી. પુરુષોત્તમ પ્રભુ પદ પરા પ્રીતિ, પુરુષોત્તમ પ્રભુ પદ પરા પ્રીતિ, ભગવત કથા કરત શુભ રીતિ, ભગવત કથા કરત શુભ રીતિ. વંદુ અખંડાનંદ બરણી, વરણીરાજ અખંડાનંદ સ્વામીને વંદના કરે છે. કરત સદા વેદોદિત કરણી, વેદ વિધાન પ્રમાણે જે વર્ણાશ્રમના ધર્મો લખ્યા છે એને વિશેષ પાલન કરતા મહારાજને મળ્યા છે ને ગઢડામાં, ત્યારે સત્સંગી જીવનમાં ચતુર્થ પ્રકરણમાં મને લાગે બધા પ્રશ્નો એમના જ છે. ધર્મ સંબંધી જે પ્રશ્નો પૂછ્યા છે ને મહારાજે વિસ્તારથી એનું વર્ણન, વિસ્તારથી એનું ગાન કર્યું છે. કારણ કે એમને વેદ વિધાન પ્રમાણે જે જીવન એ મર્યાદા પ્રમાણે જીવવું એમનું અંગ હતું, એમાં કોઈ પણ ફેરફાર ચલાવતા નહીં. પુરુષોત્તમ પ્રભુ પદ પર પ્રીતિ, આટલા ધર્મનિષ્ઠ હોવા છતાંય પરમાત્મામાં સંપૂર્ણ પ્રીતિ, ભગવત કથા કરત શુભ રીતિ. વિદ્વાન હતા, ખૂબ ભણેલા હતા, કથા પણ એવી કરતા, ભાગવતાદિ ગ્રંથોની કરતા. એક બીજી ચોપાઈ લખી છે એના વિશે. કહું કે પર કછુ કરતન દ્વેષા, જિનકે દિલ મે દયા વિશેષા, જ્ઞાન દેત દિલ ભઈ ઉદારા, અરુર મે વૈરાગ્ય પારા. કો કે પર કછુ કરતન દ્વેષા, ક્યારે કોઈની ઉપર એમને દ્વેષ નહીં, કોઈની પ્રત્યેને આંટી નહીં, કોઈના ગમે એવા ગુણ દેખે તોય ઈર્ષા નહીં, અદેખાઈ નહીં, સ્પર્ધા નહીં, કોઈના ગમે એટલા અવગુણ દેખે તોય પણ એના પ્રત્યે આટી નહીં, અભાવ નહીં, અવગુણ નહીં, નિર્વેર, કોઈની સાથે દ્વેષ નહીં. બહુ અઘરો ગુણ છે આ, બહુ અઘરો. બધું ભક્તિ જ્ઞાન વૈરાગ્ય તપ ત્યાગ વ્રત દેહ દમન બધું જ આના કરતા સરળ, ઘણું સરળ.
કોઈના પ્રત્યે દ્વેષ જ નહીં, ગુણ દેખે તોય કોઈ ઈર્ષા નહીં, નારદજી જેવી ઈર્ષા નહીં. ઈર્ષા તો ઈર્ષા જ છે ને, ઈર્ષા એવું નથી કે ઈર્ષા નામનો કોઈ ગુણ છે, ઈર્ષા નામનો કોઈ ગુણ નથી, એ તો ઈર્ષા નામનો દ્વેષ જ છે, શું કહેવાય, અવગુણ જ છે. કેટલી મહાનતા હશે, વાત વાતમાં ને ત્રાટી પડી જાય, વાત વાતમાં દ્વેષ થઈ જાય. પૂર્વગ્રહ એક વસ્તુ એવી છે ને, પૂર્વગ્રહ બહુ ખતરનાક આઈટમ છે, એનામાં સો ગુણ હોય ને, પણ જો એના એની યારે પૂર્વગ્રહ બંધાઈ ગયો હોય ને તો સોએ સો ગુણ એને અવગુણ દેખાય. અને કોઈની સાથે જો પશ્ચિમ ગ્રહ બંધાઈ ગયો હોય તો સો અવગુણ હોય ને, એક જ ગુણ હોય ને તો બધા અવગુણ એને ગુણ જ દેખાય. નવો ગુણ છે પશ્ચિમ ગ્રહ હોય અલગ અલગ બધા, ખબર નહીં એક વાર બે વાર ત્રણ વાર એના વિશે કંઈક એવું સાંભળ્યું હોય ને પછી મનમાં એવું પાકું કરી નાખ્યું હોય ને, દ્રઢ ગાંઠ મારી દીધી હોય, ગ્રંથિ એવી હજડબમ થઈ ગઈ હોય ને, પછી તમે ગમે એમ કરો ને કાને બહુ સારું કહે, ઓ જોયું હવે હું એને ઓળખું, શું કે હું એને ઓળખું. મિનીબાઈ પાટે બેઠા કેટલી વાર, શું કે મિનીબાઈ પાટે બેઠા કેટલી વાર. પૂર્વગ્રહ બહુ ખરાબ છે, નથી છૂટતો, ભલભલાન નથી છૂટતો. ભગવાન કૃપા કરે વર્ણિન કોઈ સાથે દ્વેષ જ નહીં. બોલો હવે એને શું કા કરવાનું બાકી રહ્યું. એક આવે એક સાધે સબ સદાય, સબ સાધે સબ જાય, આવું થાય ઘણી વાર. કોકનું જોવે આ કરી લઉં, કોકનું જોવે આ કરી લઉં, પેલાનું જોવે એ કરી લઉં, પણ આ એક થઈ જાય ને. ઘણા એવા હોય સંતો ભક્તો કે જેને પૂર્વગ્રહ જ ન હોય કોઈ યારે, આપણે તો આ એક આવી જાય ને, એક હજારા સમજણ વગરનું જીવવું ને મર જીવે વરસ હજાર, અને સમજીને જીવે એક તો એકે બેડો પાર. આ એવું છે બધું. બ્રહ્મચારી કોકે પર કછુ કરતન દ્વેષા, જિનકે દિલ મે દયા વિશેષા. પ્રેમ વસ્તુ એક એવી છે ને કે કોઈની સાથે પ્રેમ બંધાય ને, હેત થઈ જાય ને, પછી ક્યારે એની આરે પૂર્વગ્રહ જ ન બંધાય. જો એક તત્વ ઘટી જાય, ઓછું રહી જાય, થોડું કાચું ફાચું રહી જાય, તો વાતે વાતે એની આરે ધોખો થાય, ધીમા ત્રણ વાર ઝઘડો થાય, હેત નહીં. અને હેત જો હોય ને, ત્રણ વાર ઝઘડો થાય, ભલે થાય, બધું થાય, પણ તરત ડોટ કાઢીને ત્યાં હાજર. હવે એવું બધું તો હાયલા કરે, વહાણ તો બધા ખીખડા જ કરે, ઉપરથી નહીં દિલથી હૃદયથી થયું ને, એ શાંતિના જેવું ભગવાનનું ધ્યાન કરે ને સુખ વર્તે ને, એટલું આમાં સુખ વર્તે. એનાથી એક દોરો વધી જાય પણ ઘટે નહીં. ભગવાનની મૂર્તિનું ધ્યાન કરે અને જે સુખ આવે એના કરતાંય આવી જે વિચારધારા, વિશાળતા હૃદયની, એમાં જે સુખ આવે ને એ આના કરતાં વધી જાય. અને આ વસ્તુ હોય ને ધ્યાન કરવા બેસે ને તો એ કીડા ને મકોડા ચડે ને ઊંઘ ને આળસ વધે ને કંઈક પ્રમાદ ને દંભ બધું થાય, એટલું સુખ ન આવે, મન ક્યાંય ભટકવા લાગે. અને આ તો જાણે ગંગાના શીતળ ધરામાં બેસી ગયો હોય ને, એવો શીતળ શાંત, એવો રસ તરબતર થઈ જાય, કોઈની અરે દ્વેષ જ નહીં. એની હજાર ભૂલ હોય તોય પણ એમ થાય કે ના ના, એ તો મારી દ્રષ્ટિનો વાંક છે, બાકી એ તો બરાબર છે. મારી હારે કંઈક દેખવામાં ફેર પડી ગયો કે
સાંભળવામાં ફેર પડી ગયો, જોવામાં ફેર પડી ગયો, બાકી એ બરાબર છે. લઈને કોઈને યાર દ્વેષ જ ન થાય. જિનકે દિલ મે દયા વિશેષા, જેના હૃદયમાં બહુ દયા, અને આવા હોય એના હૃદયમાં દયા હોય. પેલા જે પૂર્વગ્રહ વાળાને તો દયા શેની ગોતી ના જડે, દ્વેષ વાળાને દયા હોય કોઈ દાડો, દ્વેષમાં દયા ન હોય. જેવો આનું આવું હૃદય હોય ને નિર્દ્વેષ, એનામાં દયા બહુ હોય, બધા ઉપર દયા કરે, કરુણા કરે, વાત્સલ્ય ભાવ, પ્રેમ, મમતા, બધા પ્રત્યે લાગણી, આત્મબુદ્ધિ, બધા ગુણો. એક દયા, આ એક વસ્તુ આવે ને દ્વેષ જાય ને એટલે બધું જ આવે. ગુરુજીએ બહુ સરસ કથા સંતોની કીધું હતું ને, ગીતાનો પેલા શ્લોકો મોઢે કરાવ્યા હતા ચાર, કેટલા કયો અધ્યાય હતો, સાધુના લક્ષણો વિશે 15મો અધ્યાયમાં છેલ્લા ચાર શ્લોકો, ચાર કે આઠ, હા આઠ શ્લોકો, એમાં આ જ વ્યાખ્યા, બોલો, સંતની, ભક્તની, સત્પુરુષની આ જ વ્યાખ્યા લખી. કે 12મો અધ્યાય આ જ વ્યાખ્યા, દ્વેષ જ નહીં. પાપી માણસ હોય ને, બકરા કાપતો હોય ને, ઘેટા કાપતો હોય ને, હિંસા કરતો હોય ને, એના પ્રત્યે દ્વેષ નહીં, બોલો, એના પ્રત્યે નહીં. સુની ચેવ સ્વપાકે ચ પંડિતા શમદર્શિના, સભાન દ્રષ્ટિ, દયા ભાવ. હરું બહુ કઠણ થઈ જાય ને આ વસ્તુ, લીલા લેર થઈ જાય, લીલા લેર થઈ જાય. પછી તો આના દર્શન કરીને હજારોના કલ્યાણ થાય, આના દર્શન કરીને, આની વાત સાંભળીને, એના જીવનમાં આવ્યું કે ન આવ્યું, ખાલી એમ, હા સંત છે બહુ સારા રે, ખરા કલ્યાણ ના કરનારા રે. અને ગુણ તો જ આવે, વાતે વાતે ધોખો કરે ને ક્રોધ કરે ને મરડાઈ જાય ને, અમુક તો ભાઈ અડ્યા ન થાય ત્યાં કરંટ લાગે, બોલો, અડ્યા ના થાય ત્યાં કરંટ લાગે. બાબા જય શ્યારામ, તુમ બચ્ચાઈશ મેં ક્યાં જાનો, તને ક્યાં ના પડી હતી લગ્ન કરવાની, હમ બ્રહ્મચારી હૈ, હમ સાધુ હૈ, તુમ ઇસમે ક્યાં જાનો. લેવું બધાથી પછી આમ ઘૃણા થઈ જાય, બધાથી ઘૃણા થઈ જાય. ઠીક છે, ઘૃણા પોતે પોતાનાથી થાય, પોતાના દોષોથી થાય, ગુરુજી કહે છે ને વારે વારે, પોતાના સ્વભાવથી થાય, હા પોતાની વાણીથી થાય, પોતાના ગુણોથી થાય, એ બરાબર છે. નહીંતર પોતાના ગુણો જ પોતાને ગમે, પોતાની આવડત જ પોતાને ગમે, બીજાની આવડત ન ગમે, સ્વીકારી ના શકે. સ્વીકારું, બે દી પહેલા જ ગુરુજી કહેતા હતા, આ જો સ્વીકારાઈ જાય ને તો બધી હડેડાટ કરતી બધી રામાયણ બધી ઉકલી જાય. રામાયણ ને મહાભારત ઈશ્મે હૈ, ઓર બહાર કુછ નહીં. અખંડાનંદ વર્ણી જ્ઞાન દેત દિલ ભઈ ઉદારા, અરૂર મે વૈરાગ્ય પારા. કેવી રીતના એ સંત થયા એની થોડી કથા આપણા ગ્રંથોમાં લખી છે. અહીંયા આપણો પાડોશમાં જ લીંબડી તાલુકાનું એ શિયાણી ગામ છે, અને શિયાણી ગામને ઘેર ત્યાં મહાન વિદ્વાન પ્રકાંડ પંડિત ભૂદેવ, નામ નથી લખ્યું પણ એમ કહેવાય, એ લીંબડી ઠાકોરના રાજ પુરોહિત, વર્ષાસન બાંધેલું એવા પવિત્ર ભૂદેવ, અને એને ઘેરે એક મહાન મુક્ત રત્નનો જન્મ થયો, નામ પાડ્યું શિવરામ. ભટ્ટ હતા, બ્રાહ્મણ હતા. 8 વર્ષની વયે એમને યજ્ઞોપવિત સંસ્કાર કર્યા, અને પિતાએ જ બધો અભ્યાસ કર્યો, વેદ વેદાંગ બધા અંગો, બધા ઉપનિષદો ને શાસ્ત્રો ને પુરાણો ને ષડદર્શન ને બધું સંસ્કૃતમાં જે કંઈ કહેવાય બધું પિતાએ ભણાવી દીધું. થોડા કાળની અંદર આ મેઘાવી હતા, બધું ભણી ગયા, પ્રકાંડ વિદ્વાન પંડિત થઈ ગયા, ભાગવતની કથા કરે. લીમડીની અંદર
રાજા હરિસિંહજીના ખૂબ માનીતા થયા. વારે વારે એમને કથાઓ બેસાડે, એમની પૂજા કરે, અને એટલું બધું ઘરમાં સુખ સાહેબી તો ઓહો. રાજગુરુ કહેવાય, રાજના માનીતા પુરોહિત કહેવાય, વર્ષાસન બાંધેલું, ધન સંપત્તિનો ભંડાર ઉભરાયો, બધી રીતે સુખ સંપન્ન, આ લોકનું તમામ કઈ કમી નહીં, કઈ ઘટે નહીં એવું સુખ. શાસ્ત્રોનો અભ્યાસ બહુ ગહન, માત્ર જીભ ઉપર નહીં, જીવમાં આવી ગયો હતો, જેના કારણે એને સહજ વૈરાગ્ય ઉત્પન્ન થયો. મનુષ્ય દેહની દુર્લભતા, ગમે એટલું જ્ઞાન હોય પણ પરમાત્માના જ્ઞાન વિના, પરમાત્માની પ્રાપ્તિ વિના જીવન વ્યર્થ છે. છેલ્લો જન્મ ના થયો તો મારું જ્ઞાન મારા ભારરૂપ થયું. હા, દસમ સ્કંદ ક્યારે દુશ્મન સ્કંદ બની જાય, કઈ નો કહેવાય. એક ભૂદેવ આ ગામથી એ ગામ, આ ગામથી એ ગામ ફરે, પેટ્યું રડવા, આજીવિકા તો કરવી ને, ક્યાંક કોક મૂકે, ક્યારેક ક્યાંક ન મૂકે, ફર્યા કરે, કંઈક ખાવાનું મળે ન મળે, પણ પેટ માટે આનો ઉપયોગ, આ જીવન જીવવા માટે એક સાધન બનાવી દીધું. બધી જગ્યાએ જાય, ભાગવતના દસમ સ્કંદની પોથી માથે લઈને ફરે ને કથા કરે, પણ માત્ર આજીવિકા માટે જ પૂરું, બીજું કાંઈ આગળ પાછળનું નહીં. પણ ક્યારેક પછી તો ભારરૂપ લાગવા માંડી, અરે રે બસ આમ નમ જ, આ જ કૂટણું કરવાનું. માથે પોથી લઈને ચાલ્યા જતા હશે ને કોઈ પૂછ્યું, ભૂદેવ આ માથે શું લઈને ફરો છો, તો કે દુશ્મન સ્કંદ. શું કરું કે બીજું તો કઈ આવડતું નથી, આનાથી કઈ પૂરું થતું નથી, આ દસમ સ્કંદ નહીં દુશ્મન સ્કંદ થયો છે કે બોલો. આવું થઈ જાય. શાસ્ત્રનું જ્ઞાન જીવમાં જો હૃદયમાં લાગી જાય, હા, નહીતર ઘણી વાર કહેવા માટે જ કામ લાગે, બીજાને સમજાવવા જ કામ લાગે. જેવું બીજાને સમજાવવાનું તાન છે, એવું જો પોતે સમજી જાય તો કંઈ કરવું જ બાકી ન રહે. ગોપાળાનંદ સ્વામી વાતોમાં કે કરવાનું જ બાકી ન રહે, માણસ સમજાઈ ગયું. કારણ કે આત્મ સુખાય તુલસીદાસ રઘુનાથ ગાથા, પોતા માટે એ વાંચતા હતા, પોતા માટે કરતા હતા, કોઈ સાંભળે તો મુબારક એમને. પણ જીવ એકવાર જાગી ગયો કે હવે આ બધું નકામું છે, આ બધું કેટલા દિવસ, બધા એક દિવસ જવાનું છે, પણ ભગવાનને મેળવી લઈએ સાચી સાધના. અને ત્યારે ભગવાનને મેળવવા માટે ઘરથી નીકળી ગયા, કોઈ સાચા સદગુરુ મળી જાય, કોઈ ભગવાન મળી જાય, ઓહો, ચારેય દિશાઓમાં ફર્યા, ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ, ક્યાંય ભગવાન ન મળ્યા. પછી એક કુવાને કાંઠે, ઝાડને ઝાડની નીચે બેઠા અને વિચાર કરે, શું કરવું હવે, હવે શું કરવું. જન્મ મળ્યો મનુષ્યનો, એમાંય પવિત્ર કુળ, પવિત્ર જ્ઞાતિમાં, અને ભગવાન નહીં મળે તો શું થશે. એમાં એક સંન્યાસી ત્યાંથી નીકળ્યા, પદ્મનાભાનંદ એમનું નામ. ભૂદેવને જોયા, ભૂદેવે આ સંતને જોયા, દોડ્યા ને પગમાં પડ્યા, હાથ જોડ્યા ને પાસે બેસાડ્યા. પેલા સંન્યાસી જોઈ ગયા, ભૂદેવ કઈ ચિંતામાં છે, ઉદાસી છે ચહેરો, આંખમાં જળજળિયા છે, કઈક દુઃખ લાગે છે, શું દુઃખ છે તમારે. માંડીને બધી વાત કરી, ભગવાનના દર્શન કરવા છે. હવે આ સંન્યાસી તો સ્વામિનારાયણ ભગવાનના સંન્યાસી હતા, કઈ જેવા તેવા હતા, પદ્મનાભાનંદ. ઓહો, ભગવાનના દર્શન તો કરાવી દઈશ હું તમને, તમે હા હાલો મારી સાથે. કઈ બાજુ? કચ્છ. ભગવાન અત્યારે કચ્છમાં બિરાજે છે, પ્રગટ પ્રમાણ, હાલતા ચાલતા બોલતા ખાતા વાતો કરતા. આને તો લગ્ની લાગી ઉભ્યા બંને જણા કચ્છમાં.
સમાચાર મળ્યા કે મહારાજ ભુજમાં બિરાજે છે. આ કથા હરિચરિત્રની અંદર લખ્યું છે, સ્વયં અખંડાનંદ બ્રહ્મચારીનો લખેલો આ ગ્રંથ છે હરિચરિત્રમ. સંસ્કૃત ભાષામાં અનુવાદ ગાંધીનગરના એ હરિ જ્ઞાન પ્રકાશ સ્વામીએ કર્યું છે, ગુજરાતી અનુવાદ. પ્રથમ પરિચ્છેદ એની અંદર ચોથો અધ્યાય, ત્રીજો અને ચોથો અધ્યાયમાં એમનું જીવન ચરિત્ર લખ્યું છે. ભુજમાં ગયા ગંગારામ મલને ઘેરે મહારાજ સુંદરજીભાઈને ઘેરે બિરાજતા હતા મહારાજ. વિરાટ સભામાં મહારાજના દર્શન થયા. પ્રથમ દર્શને જેને શોધતા હતા એ તત્વ પ્રાપ્ત થયું અને મહારાજની પાસે બેસી ગયા. મહારાજ એના ઉપર અમી દ્રષ્ટિ કરી, દિવ્ય દ્રષ્ટિ કરી, સમાધિ થઈ ગઈ. જે શાસ્ત્રમાં એને વર્ણન સાંભળ્યું હતું પરમાત્માનું અવતારી સ્વરૂપનું, એના દર્શન થઈ ગયા એને હૃદયમાં. આહા, એવી શાંતિ, એવી શાંતિ, સાક્ષાત્કાર થયો. થોડી વાર થઈ મહારાજે સમાધિમાંથી બહાર લાવ્યા, એના ચરણમાં ઢળી પડ્યા. ભગવાન મળ્યા, મને ભગવાન મળ્યા, મારું કામ પૂરું, હવે મારે કાંઈ કરવાનું નથી, મહારાજ આપની ભેળો મને રાખો. મહારાજે પહેલા એની સત્સંગની દીક્ષા આપી, સત્સંગી કર્યા, પછી પાછા ઘેરે પણ આવ્યા છે. રાજમાં ભાગવતની કથા કરતા હતા એકવાર લીમડીની અંદર. હરિશ્રીજી બાપુની ઈચ્છા, અમારા પુરોહિત એવા છે અને હમણાં તો કંઈક રંગ જ અલગ છે, કારણ કે રંગ પુરાઈ ગયો સહજાનંદનો. એવી છટાથી કથા કરે, વ્યાસપીઠ ઉપર બિરાજમાન કર્યા. રાજા અને રાણી બંને જણા એમની પૂજા કરવા માટે આવ્યા, પણ જ્યાં રાજા તો બરાબર છે પણ રાણી નજીક આવ્યા ને પૂજન કરવા માટે વક્તાનું, ત્યારે વ્યાસપીઠની નીચે ઉતરી ગયા. ઉભા રહો, ઉભા રહો કે મહારાજ. મહારાજને કહી દીધું, બાપુ તમે પૂજા કરી લો બરાબર છે, રાણીબાને થોડા દૂર રાખો, એ નહીં, હું સ્વામિનારાયણ ભગવાનનો આશ્રિત છું અને મારી આ મર્યાદા છે, પરસ્ત્રીનો સ્પર્શ હું નહીં કરું. રાજા કે કમાલ છે, અત્યાર સુધી તો આ પરંપરા ક્યારે આડીને, ને અત્યારે તો કે અત્યારે હું સત્સંગી થયો છું, ભગવાનનો આશ્રિત છું, મારે પ્રથમ એમની મર્યાદાનું પાલન કરવું મારો ધર્મ છે, હું જ નહીં કરું તો હું તમને શું કહીશ. હા, બાકી 7 દિવસ નહીં 7 જન્મ સુધી પારાયણ કરીશ તો નહીં તમારું કલ્યાણ થાય, નહીં મારું થાય, ઘણી વાર આવું થાય. એક રાજાએ એમના પુરોહિતને પ્રશ્ન પૂછ્યો, પુરોહિત રોજ ભાગવતની કથા સાંભળાવે, રોજ ભાગવતની કથા. એકવાર તો રાજા કે ઉભારો, ઉભારો, 7 દિવસમાં પરીક્ષિતનો મોક્ષ થયો, આપણે 7 વખત ભાગવત સાંભળી, તમે સાંભળો એને સાંભળી, હજી કાંઈ અણહાર નથી આવતો, એનું 7 દિવસમાં થઈ ગયું, આપણું કેમ આમ છે, અટક્યું છે વચ્ચે, જવાબ દો. આવડો આઈ મુંજાડો પુરોહિતે, એ કે મહારાજ 1 દિવસનો ટાઈમ આપો, ભલે 1 દિન ને 2 દિ લઈ જાઓ, પણ જવાબ જોઈએ, તે સિવાય ભાગવત આગળ હાલશે નહીં, નહીં તો ડબ્બામાં પૂર દઈશ. રાજાનો મગજ ગયો, આમને કેટલા દી જાગે ને ક્યારેક તો. આવડો આ તો ઘેરે ગયો, મૂંઝવણ, ખાધું પીધું નહીં, એમને ભાઈ તડફડિયા મારે પથારીમાં, દીકરાએ જોઈ લીધું, એનો યુવાન છોકરો બુદ્ધિશાળી. બાપુજી શું ચિંતા, કે ચિંતા બહુ મોટી છે, જવા દે ને, તારથી નહીં થાય, મારથી ન થાય તારથી ક્યાં થાય, કયો તો ખરા. ત્યારે કે આવું છે, રાજા ડબ્બે પૂરશે, જેલમાં નાખશે, બધું લઈ લે હે. કા કે પ્રશ્ન આ છે, પરીક્ષિતનો 7 દિવસમાં સુખદેવજીએ કલ્યાણ કરી નાખ્યું, મેં એને 7 વખત ભણાવ્યું અને સંભળાયું ત્યાં, એ કે મારું કે શું છે હવે, એનું પૂછે છે, લ્યો કે બાપા એનું નહીં, આમાં તો તમારું પૂછાઈ ગયું, એકનું નહીં બેવનું. તે કે ચિંતા ન કરો, હોઈ જાઓ, ખાઈ લો થોડુંક, એમને મૂંગ નહીં આવે, પણ આ કાલે મારા ઉપર છોડી દો ને, કાલે તમે ઘેરે આરામ જ કરવાનો છે, ટેન્શનમાં લેવાય કે આ ધંધો, હું જઈશ. પણ ત્યાં અરે બધું થઈ જાય, ચિંતા ના કરો, છોકરા ઉપર વિશ્વાસ. બીજો દિવસ થયો, છોકરો ગયો રાજમાં, બાપુજી, તો કે બાપુજી આરામમાં છે હમણાં, રજા ઉપર છે, હું આવ્યો છું ને,
કથા સાંભળવી છે ને? હા, પણ કથા પછી પહેલા પ્રશ્નનો જવાબ જવાબ દઈ દઈએ, એમાં શું છે? બોલો પ્રશ્ન. કે હાથ દીમાં કલ્યાણ થયું પરીક્ષિતનું, આ હાત વખત મેં સાંભળ્યું તાર બાપા થકી. મને કઈ હજી આમ નથી અણહાર આવતો આપણું કઈક. હવે બોલો શું છે એનું કારણ શું છે? મહારાજ એમ નહીં, થોડું પદ્ધતિસર થાય તો બરાબર છે. શું પદ્ધતિસર? જો વક્તા ગુરુણામ ગુરુ, એ તો તમને બરાબર મનાય તો કે એ બરાબર. તો તમે રાજગાદી ઉપર બેહીન કથા સાંભળો શોભતું હશે, હેઠા ઉતરો. વક્ત તો ઊંચા આસન ઉપર હોય અને શ્રોતા નીચે બેઠા હોય ત્યારે કથાની અસર થાય. મને ગાદી ઉપર બેહવા દો, હું રાજા થાવ અને તમને કથા સાંભળાવું, પછી જોવો આપણો તાલ. અને જે ભાઈ તાલ થઈ જતો હોય ને આ બધું કામ પતી જતું હોય તો હાલ તું બેહી લે ને ભાઈ ગાદી ઉપર. રાજા હેઠા ઉતરા ને અને ગાદી ઉપર બેહાડ્યા. પછી આવડો આ કે મહારાજ હવે તો તમે પ્રજાજનમાં આવી ગયા બરાબર, અને હું રાજા છું. હવે રાજાનો હુકમ ચાલે, હુકમ કરે એમ થાય, સાચું? તો કે હા સાચું. તો તરત બે સિપાહીને કીધું આ રાજાને થાંભલે બાંધ્યો. અને કઈ રાજા થોડી વાર તો પણ કઈક રહસ્ય જાણવું છે એટલે વાંધો નહીં બાંધ્યો. કે મારા બાપાને ઉઠાઈ લાવો, ઘેરેથી ખાટલા હતા એને ઉઠાઈ લયા, બાંધ્યો આને હામે, આ પિલરે બાંધ્યો આને આમે બાંધ્યો, બે ને દોરડાથી બાંધી દીધા કચ કચાવીને. પછી રાજાને કીધું હવે તમે મારા બાપાને ખોલો તો, છૂટા કરો તો જાઓ. રાજા જોઈ રહ્યા નહીં હમું, કેલા હું જ બંધાયેલો છું એને ક્યાં છોડું? બાપાને કે તમે તો રાજાને છોડો લ્યો. તો કે હું બંધાયેલો છું, મને પેલા કોઈક છોડે પછી એને છોડું. ત્યારે પેલા છોકરાએ કીધું મહારાજ તમે કીર્તિમાં બંધાયેલા છો, તમને એમ છે કે પ્રજાજનો મારી વાહ વાહ કરે કે અમારો રાજા કેટલો ધાર્મિક છે, કે આખો દિવસ બસ ભાગવત જ સાંભળ્યા કરે છે, બીજું કઈ કરતા જ નથી, પ્રજાની તો કેર લેતા જ નથી. સમજી, આખો દી ભાગવત ભાગ, કેટલા ધાર્મિક રાજ. તમને એમ છે કે પ્રજાજનો મારા નામની વાહ વાહ કરે, તમને કીર્તિમાં બંધાયા છો, માનમાં બંધાયા છો, પદમાં બંધાયા છો, અને મારો બાપ રૂપિયામાં બંધાયો છે. કે હું તો બસ આ કરું ને, આપણું ઘર સંસાર પરિવાર પેટ્યું ચાલે, આજીવિકા ચાલે, ધન દોલત હોના ચાંદી રૂપિયા ને હારા હારા કપડા ને ખાવાનું મેવાન મીઠાઈ એમાં આમાં, કોણ કોને આમાં છોડે? હાત વખત નહીં, હાથ જન્મથી બે જણા સાંભળો ને ભેગા થઈ તોય પૂરું ન થાય, આમાં તોય એકય ન છોડે એકયને. ત્યારે મહારાજ ને ભાન થયું, હા બરાબર છે, હાથ દીમ કરવું છે. પછી તો એને હું કર્યું આપણને ખબર નથી. પણ અહીંયા શિવરામ ભટ્ટે કહી દીધું કે મહારાજ એ નહીં બને, ધર્મ પહેલા, ધર્મમાં રહીને ભક્તિ થાય. કથા છે ભક્તિ છે, પણ ધર્મમાં રહીને સાંભળે તો એનું ફળ છે. માટે રાણીબાન રહેવા દો, રાજાને ગમ્યું નહીં તો કાલથી પછી બીજા ભૂદેવને બેહાડીને કથા ચાલુ કરી દેજો, આપણી રાહ ન જતા ચોખ્ખું ચાટ ઉતરી ગયા. બોલો, કથા જ ન કરી. રાજાને બહુ માન હતું એમના પ્રત્યે. પણ એમ કહેવાય છે રાજ્યમાં ઘણી પ્રકારની વાતો સંભળાતી, ક્યારેક મહારાજ વિશે બીજું ત્રીજું બોલાતું, બધું કોઈ વખાણી કરતા કે ભગવાન છે, બહુ પરચા પૂરે છે, બહુ સાધુ એના આવા છે, વર્તનવાળા છે, હારી એ વાતો કરતા, લોકો નબળી એ વાતો કરતા કે એ તો કામણ ટુમણ કરેલું છે, જાદુગર છે, કિમિયાવાળા છે, એને તો કંઈક બાબરો ભૂતવશ કર્યો છે, ને એમણે તો બધું આવું છે, પાખંડ છે બધું. હરિશિ રાજાએ શિવરામ વિપ્રને કહ્યું કે ભૂદેવ તમે છે તે જાઓ, તમે વિદ્વાન છો, પ્રકાંડ પંડિત છો, સારા કુશળ વક્તા છો, અને એમની કસોટી કરો, ખરેખરી ભગવાન છે. આ તો સત્સંગી હતા, જાણતા હતા, છતાંય રાજાનું એક માન રહે એટલા માટે એ ગયા ગઢડા. અને મહારાજને જે 18 પ્રશ્નો પૂછ્યા છે, કઈ તમારી નાત, કઈ તમારી જાત, ક્યાં તમારો જન્મ, કયું તમારું ગોત્ર, કઈ તમારી ઉપાસના, કઈ તમારી આધ્યાત્મિક મુક્તિ,
અને ત્યારે મહારાજે એટલા સચોટ જવાબો આપ્યા, એટલા સચોટ આપણા ગ્રંથોમાં વિસ્તારથી લખ્યું છે, એટલા સચોટ જવાબ આપ્યા, શાંતિ શાંતિ થઈ ગઈ. ફરી અને ત્યાં સમાધિ થઈ. મહારાજનું તો જે થાય હોય તે થાય કહેતા હરિસિંહનું, પણ મારું કામ થઈ ગયું હતું એના કરતાં એ પાકું થઈ ગયું. પછી કે મહારાજ હવે મને રહેવા દો, ક્યાંય જવાનું, આપની સેવામાં રાખો, હવે સંસાર અસાર થઈ ગયો છે મહારાજ, સાધુ કરો. અને ત્યારે મહારાજે એમને ભાગવતી દીક્ષા આપી, બ્રહ્મચારી મહારાજ બનાવ્યા, નામ એનું પાડ્યું અખંડાનંદ. અખંડ બ્રહ્મમાં જે આનંદ માણે છે, ભગવાનની મૂર્તિમાં આનંદ માણે છે, એવા અખંડાનંદ બ્રહ્મચારી. મહારાજે જેમ મૂળજી બ્રહ્મચારીને સાથે સાથે રાખતા હતા, એમ આને પણ સાથે સાથે રાખતા. બહુ વિદ્વાન હતા મહારાજ, ભેળા જ રહેતા સેવામાં. બહુ મોટી એમની સાહિત્યની સેવા, સ્તોત્રોય ઘણા રચ્યા છે અખંડાનંદ વર્ણીના, સંસ્કૃતના અજોડ છે, અજોડ એવા ગેય અને પ્રેય સુંદર મજાના. આજ પણ મંદિરોમાં એના સ્તોત્રો ગવાય છે. ગ્રંથ પણ એવો લખ્યો ગજબનો, હરિચરિત્રમ. એની કથા એવી છે કે પોતે જ્યારે મહારાજ અક્ષર માને આ લોકથી વિદાય થયા, અંતરધ્યાન થયા, પછી આમને થયું કે હવે ભગવાન તો ગયા છે પણ હવે કંઈક એવું કામ કરું. પછી છે ને એમને શું કર્યું, જે પોતે જોયેલા હતા મુક્ત ચરિત્રો હારે રહેલા ને જોયેલા, અને બીજા સદગુરુ મુક્તાનંદ સ્વામી પાસે ગયા, એ આદિગુરુ મુક્તાનંદ સ્વામી. કારણ કે એમને ખબર કે મહારાજના વધારેમાં વધારે ચરિત્રના સાક્ષી કોઈ હોય તો સદગુરુ મુક્તાનંદ સ્વામી છે. લખ્યું છે એના ગ્રંથમાં, મુક્તાનંદ સ્વામી પાસે જઈ હાથ જોડીને વિનંતી કરી, સ્વામી મહારાજના ચરિત્રો તમે મને સંભળાવો, મહારાજની વાતો કરો. ને એમણે મુક્તાનંદ સ્વામી થકી જે ચરિત્રો, વિશાળ એવા ચરિત્રો, એટલા બધા ધ્યાનના અને મહારાજની મૂર્તિનું અદ્ભુત, હરિચરિત્રમાં તો એટલું બધું ઊંડાણમાં વર્ણન છે મહારાજના એક એક અંગનું, એક એક લીલાનું, એક એક વસ્તુનું, એટલું બધું સ્પષ્ટીકરણ અને એટલું બધું લાલિત્ય એમાં, એની પદોમાં એટલું બધું ભરેલું છે મહારાજનો શૃંગાર રસ, અદ્ભુત છે કે વાંચે ને તો માણસને સહેજે ધ્યાન થઈ જાય. બોલો, મૂર્તિનું એ ગ્રંથ વાંચે ને સહેજે સહેજે મહારાજનું ધ્યાન થઈ જાય એવું વર્ણન લખ્યું છે. અને એ બધું મુક્તાનંદ સ્વામી થકી સાંભળેલું કે મહારાજ આવા હતા, મહારાજ આવું કરતા હતા, મહારાજનો આવો સ્વભાવ હતો, મહારાજ આવું ધારણ કરતા હતા, મહારાજના અંગો બધા આવા હતા, મહારાજનું હસવું આવું, બોલવું આવું, ચાલવું આવું, મહારાજની ક્રિયા બધી આવી, મહારાજ બધું જ આવા પરચા, આવા ચમત્કારો બધું સાંભળ્યું. અને પછી લોકકલ્યાણ માટે એમણે સુંદર મજાના ગ્રંથ રચવાનો સંકલ્પ કર્યો. અને એ જ વખતે રાત્રે ઊંઘતા હતા, વિચાર કરતા હતા, અને સાક્ષાત ભગવાનના દર્શન થયા એમને, મહારાજના દર્શન થયા. તેજ તેજના અંબારમાં મહારાજની સલૂણી શ્યામ મૂર્તિ, મૂર્તિ મારે મન માની, એ રાખું નૈણામાં છાની છાની, મૂર્તિ મારે મન માની. ભાવ વિભોર થઈ ગયા, મહારાજના ચરણમાં ડળી પડ્યા, હાથ જોડ્યા અને અદ્ભુત સ્તુતિ લખી છે. એ શ્લોકો હરિચરિત્રમમાં છે. કેવા મહારાજ લાગતા હતા, કેવા મહારાજનું હસવું, ને આંખો, નાક, ને હોઠ, ને ગાલ, ને વાળ, ને એક એક અંગોનું વર્ણન. મહારાજે કેવા વસ્ત્રો, શ્વેત વસ્ત્રો ધારણ કરેલા, ને કેવા લટકા ને કડા, ને તમે જો તો બાજુબંધ, ને તોડા, ને વીટીઓ, ને વેડ, ને હાર, ને ફૂલના ગજરાઓ, અદ્ભુત વર્ણન લખ્યું. પછી આખી સ્તુતિ કરી. પછી મહારાજે એમને કીધું કે આ મેં દર્શન એટલા માટે દીધા છે, તમારો સંકલ્પ હું જાણું છું, અને એ સંકલ્પ તમારો ટૂંક સમયમાં સિદ્ધ થશે એ મારું વરદાન છે, અને મારી પ્રેરણાથી જ તમારા હૃદયમાં સંકલ્પ ઉઠ્યો છે, મારી પ્રેરણાથી છે, અને તમારો પૂરો થશે. તમે ગ્રંથ લખો, પ્રારંભ કરો,
અને એ વખતે ત્યાં વડતાલમાં એમણે ગ્રંથ લખવાનો આરંભ કર્યો હરિચરિત્રમ. રઘુવીરજી મહારાજની સેવામાં રહેતા મહારાજ કહીને ગયા હતા કે તમારે જ્યારે આ ગાદીપતિ થયા છે ત્યારે અખંડ તમારે રઘુવીરજી મહારાજની સાથે જ રહેવાનું, એની સેવામાં રહ્યા હતા. ત્યાં રહીને પછી ગ્રંથ પ્રારંભ કર્યો. નિષ્કામાનંદ વર્ણી મહાન એ પણ એવા કવિ અને એવા વિદ્વાનને એમના પણ નિષ્કામાનંદ રચિત આપણે પેલું છે ને માનસ ચિંતય, હા, અતિ અદ્ભુત સંપ્રદાયમાં પ્રસિદ્ધ અષ્ટક છે, સ્તોત્ર છે, માનસ ચિંતય ચારુ ચરિત્રમ પ્રેમવતી વૃષપુત્ર પવિત્રમ, એ નિષ્કામાનંદ વર્ણીનું બનાવેલું. એમણે આની અંદર સુધાર જે કંઈ કરવાનું લખવાનું કામ બધું એમણે કરેલું એવું લખે છે. અને એની અંદર ગૂંથેલી જે મહાપૂજા ઈ ગોપાળાનંદ સ્વામીએ બહાર કઢાવી, હરિચરિત્રમનો જ એક ભાગ છે મહાપૂજા, જે આપણા સંપ્રદાયમાં પ્રસિદ્ધ સૌ પ્રથમ વાર ગોપાળાનંદ સ્વામી એની પાસેથી એ અલગ કઢાવી અને એ મહાપૂજાનું સર્જન કરાવ્યું અખંડાનંદ વર્ણી પાસે, અને એ મહાપૂજા પ્રથમવાર વડતાલમાં પ્રારંભ કર્યો. પછી તો જેતપુરમાં જૂનાગઢમાં આજે 12 મહિના મહાપૂજા ચાલે છે. એટલું નહીં, મહાપૂજા એટલી બધી ચમત્કારી છે, એટલી બધી ચમત્કારી છે. આપણા હરિભક્તો તો કંઈ પણ ઉદ્ઘાટન કે ખાતમુહૂર્ત કે કંઈ પણ કાર્ય ઘરનું બીજું ત્રીજું કરે તો એ મહાપૂજા કરાવે ને સંતો પાસે કે ભૂદેવો પાસે, પછી એને કંઈ કરતા હોય છે, એનો કોઈ વેંધો વાંધો વિરોધ નથી કરતો, પણ કંઈ બાકી ન રહે બીજું કરવાનું, એમ બધો હવન ને યજ્ઞ ને બધું આવી જાય. પણ ઘણા તો એની ભાવના શ્રદ્ધા પ્રમાણે કરાવતા હોય છે, પણ મહાપૂજા જેવું નહીં. મહાપૂજા એટલી સંપ્રદાયમાં ફાલી ફૂલી બે દેશની અંદર, ઘણા તો વર્ષો વર્ષ મહાપૂજા. અહીંયા આપણે લોયાધામમાં તમે જો દર મહિને હરિજયંતીએ હોમાત્મક મહાપૂજા, દર હરિજયંતીએ ભૂદેવો આવે, અદ્ભુત સ્વામી બધી સેવા બજાવે, અને એટલી ચમત્કારિક મહાપૂજા છે કે કોઈ એવો સંકલ્પ ન હોય કે પૂરો ન થાય મહાપૂજાથી. હા, અખંડાનંદ બ્રહ્મજી મહારાજની મહારાજને ધારીને મહાપૂજાનું સર્જન ગોપાળાનંદ સ્વામીની આજ્ઞાથી કરેલું. હા, હરિભક્તોએ તો ખાસ વર્ષમાં એકવાર બે વાર જેટલી વાર થાય એટલી મહાપૂજા પોતાના ઘેરે કે મંદિરોમાં કરાવવી જોઈએ, એનો સંકલ્પ એ કરવો જોઈએ. હા, હું તો કહું છું બીજું કાંઈ ન જોતું હોય તો મહારાજની મૂર્તિનું સુખ પણ એનાથી મળે, સત્સંગ પણ દ્રઢ થાય, પુત્ર ના હોય તો પુત્ર થાય, ધન ન હોય તો ધન મળે, વિદ્યાર્થીને વિદ્યા મળે, અન્નાર્થીને અન્ન મળે, અને અર્થાર્થીને અર્થ મળે. જે કાંઈ માગે આલોક પરલોક બંને સંકલ્પો મહાપૂજા દ્વારા પૂરા થાય, એવી મહાપૂજા છે. ઉત્તમ સ્વામી તો 365 દી મહાપૂજા કરે, એમની પૂજામાં જ પટ્ટળ છે આખું મહાપૂજાનું. બોલો, ગુરુજી ઘણી વાર વખાણ કરે ને, મહાપૂજાનું જ પટ્ટળ, રોજ પૂજા બધા પરમહંસોની ભક્તોની બધાની એકારે મહારાજની સાથે થઈ જાય, એવું બળ બધાને ભગવાન આપે. અને બહુ સારી વાત કહેવાય, મહાપૂજા તો મહાપૂજાનો મહિમા અપરંપાર છે, એટલે વિશેષ નહીં કહીએ. પછી તો આવું લોકકલ્યાણનું કામ એવા સદગુણની ખાણને જ્ઞાનીમાં શ્રેષ્ઠ શાંત ને ધીર ને નિષ્ઠાવાન એવા બ્રહ્મચારી મહારાજ અખંડાનંદ બ્રહ્મચારીએ આવો હરિચિત્ર નામનો ગ્રંથ લખ્યો અને પછી મહારાજના પદને પામી ગયા એવા અખંડાનંદ સ્વામીના ચરણોમાં કોટી કોટી વંદન કરતા ફરી વારી ચોપાઈને દોહરાવી કથાને વિરામ કરીએ. વંદુ અખંડાનંદ હી બરની કરત સદા વેદોતિત કરની પુરુષોત્તમ પ્રભુ પદ પર પ્રીતિ ભગવત કથા કરત શુભ રીતિ કો કે પર કછુ કરત ન દ્વેષ જિનકે દિલ મેં દયા વિશેષ જ્ઞાન દેત દિલ ભઈ ઉદારા
अरुर में वैराग्य पारा, अरुर में वैराग्य पारा, वंदु अखंडानंद ही बरनी। श्रीपतिम श्रीधरम सर्वदेवीश्वरम भक्तिधर्मात्मजं वासुदेवं हरि माधवं केशवं कामदं कारणं स्वामीनारायणं नीलकंठं भजे घनश्याम महाराज की जय। जय श्री स्वामीनारायण।